Hello, welcome to my YouTube channel, guys. Today I am going to make a new video. જય શ્રી કૃષ્ણ. અમારા રસોડામાં આપનું સ્વાગત છે. આજે હું બનાવવા જઈ રહી છું પુલાવ ભાત. ભાત બનાવવા માટે મેં 2 ચમચા તેલ લીધું છે, પછી બાસમતી ચોખા 2 વાટકા, 1 ચમચી જીરું, 2 મરચાં, 1 વાટકી વટાણા, તજ, લવિંગ ને લીમડો, મીઠો, ધાણા ભાજી, બટેટા, ટમેટા, ડુંગળી અને વઘારેલા ભાત બનાવવા માટેનો મસાલો, મીઠું સ્વાદ પ્રમાણે. તેલ આવી જાય એટલે આપણે આખું જીરું નાખી દેવાનું છે આમાં. પછી તજ, લવિંગ, લીમડો, મીઠો લીમડો, પછી હિંગ નાખવાની 1/2 ચમચી, પછી આમાં ડુંગળી નાખી દેવાની. ડુંગળીને થોડીક હલાવવી પડશે, કચરી ચડી જાય. ચડી ગઈ છે તો આપણે હવે એમાં બટેટા નાખશું, પછી આપણે વટાણા નાખશું, પછી આપણે લીલા મરચાં નાખશું. અધકચરું થઈ ગયું તો હવે હું ટમેટા નાખીશ. હવે હળદર, હવે કાશ્મીરી લાલ મરચું નાખવું. હવે ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, હવે આમાં ચોખા ડૂબે ત્યાં સુધી પાણી નાખવાનું. હવે આમાં બાસમતી ચોખા નાખી દઈશું. માં 3 સીટી વાગે ત્યાં સુધી એને ચડવા દેવાનું છે. પછી 3 સીટી વાગી જાય એટલે ઉતારી લેવાનું છે. આપણે કુકર નીચે ઉતારીને જોઈ લઈએ કે પુલાવ ભાત કેવા થયા છે. હવે આપણે આની માથે ધાણા ભાજી નાખી આપણે ભાતને ડીશમાં સારી રીતે લઈ લઈએ. આપણા વઘારેલા ભાત બની ગયા છે, તો તમે ભૂંગળા, કેચઅપ, છાશ સાથે ખાઈ શકો છો. તો આવી અવનવી વાનગીઓ જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને Subscribe,